હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો ઘણી વખત આપણે ટીવી લાવીએ છીએ, એમાં અલગ અલગ ફ્યુચર આવે છે. ન્યૂ મોબાઈલમાં પણ ઘણા બધા અલગ અલગ ફ્યુચર આવે છે. એવું જ એક જ ડિશની અંદર અલગ અલગ વેરાયટીના પુલાવ બની જાય તો કેવું લાગે? તો ચાલો આજે આપણે અલગ અલગ વેરાયટીના પુલાવ બનાવી લઈએ. હવે ફ્રેન્ડ્સ, આ પુલાવને જો ઝટપટ બનાવવો હોય ને તો પહેલેથી જ તમારે આ ભાતને છે ને કૂક કરીને રાખવાના છે. તો બાસમતી રાઈસ લેવાના છે અને એકદમ ખુલ્લા તપેલાની અંદર આપણે આને 90% કૂક કરી દેવાના છે. અને ત્યાર પછી અહીંયા થોડું એવું ઘી મૂક્યું છે, 2 લવિંગ, તજનો ટુકડો, તમાલપત્ર અને અદરક અને લસણની થોડી એવી કતરન. થોડી એવી આપણે ઓનિયન એડ કરી દઈશું, જેને સ્લાઇસમાં કાપેલી છે. થોડું ચલાવી લઈશું. એકદમ સરસ આ 6 વેરાયટીના આપણે પુલાવ બનાવી લઈશું. અને અહીંયા આપણે મટર એડ કર્યા છે. જે વટાણા છે એને મેં અગાઉથી થોડા એવા બોઇલ કરેલા છે. હવે એડ કરી દઈશું આપણે પનીર, જેને આ રીતે આપણે થિકનેસમાં થોડું ટુકડામાં કટ કરી લીધેલું છે. અને પાછું આપણે મિક્સ કરતા રહીશું. એકદમ ફટાફટ આ પુલાવ બનીને તૈયાર થઈ જશે. જો તમે પહેલેથી ભાત ચોખ્ખાને બોઇલ કરીને રાખ્યા હશે તો. અને અહીંયા એડ કરવાનો છે માત્ર ને માત્ર પુલાવ મસાલો. તો ટેસ્ટ અકોર્ડિંગ જેટલા આપણે બનાવીએ છીએ એટલો જ આ મસાલો એડ કરવાનો છે. પાછું આને એકદમ શેકી લેવાનું છે. પનીર અને મટરની અંદર એકદમ આ મસાલો ઓબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી આપણે શેકશું. ત્યારબાદ આપણે જે કૂક કરેલા ભાત છે, જે બાસમતી રાઈસ, એડ કરી દઈશું અને ચલાવતા રહીશું. તો મિનિટોમાં બનીને તૈયાર છે આપણા મટર પનીર પુલાવ. પાછું આપણે એ જ પેનમાં ઘી મૂકી દઈશું. એક મરચીને કટ લગાવ્યો છે, થોડું એવું આદુની કતરન, થોડી ગાર્લિકની કતરન અને આદુ મરચીની પેસ્ટ એ પણ એડ કરી દઈશું. થોડું એને શેકી લઈશું. થોડું શેકાય એટલે બારીક બારીક કટ કરેલી થોડી એવી આમાં કેબેજ એડ કરી દઈશું. એને પણ અધકચરી આપણે શેકી લઈશું. થોડું ઓનિયન, એને પણ આપણે અધકચરો શેકી લઈશું. જો પહેલેથી જ ભાત કૂક કરીને રાખશો તો એકદમ ફટાફટ આ તમારા પુલાવ બનીને તૈયાર થઈ જશે. અહીંયા મેં આલુ લીધેલા છે, તો આલુને પહેલેથી જ કૂક કરેલા છે, અધકચરા બોઇલ કરેલા છે. આલુના મોટા મોટા ટુકડા એડ કરી દઈશું. અને પાછો જેમ આપણે પહેલાં મસાલો એડ કર્યો હતો એ જ આપણે બધા જ પુલાવની અંદર આ જ મસાલો એડ કરી દઈશું. ઉપરથી કોઈ પણ બીજા મસાલા એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો આ રીતે આ પુલાવનો મસાલો ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી દઈશું. થોડું એવું કાશ્મીરી રેડ ચીલી પાવડર અહીંયા એડ કર્યો છે, કારણ કે આ રનિંગ આપણે જે પુલાવ બનાવે છે, ઘરમાં જે રૂટિનમાં બનતો હોય એ પુલાવ છે. એના માટે થોડો કલર માટે આપણે કાશ્મીરી રેડ ચીલી પાવડર એડ કર્યો છે. ઉપરથી એડ કર્યા છે બાસમતી રાઈસ, જે અગાઉથી આપણે કૂક કરેલા છે. એકદમ સરસ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ મહેમાન આવવાના હોય ને, પહેલેથી રાઈસ ઉબાડીને રાખશો ને તો ફટાફટ અલગ અલગ વેરાયટીના પુલાવ બનાવી શકશો. તૈયાર છે આપણો આ રૂટીન બનતો આલુ રાઈસ. હવે આપણે 2 લવિંગ, તજનો ટુકડો, તમાલપત્ર, સેમ પ્રોસેસ એ જ ગાર્લિક, અદરક થોડું શેકી લઈશું. થોડી એવી કેબેજ એડ કરી છે, ઓનિયન અને જે ગ્રીન ઓનિયનનો જે ગ્રીન પાર્ટ આવે છે એ બારીક કટ કરીને અહીંયા એડ કર્યો છે. અને અહીંયા એડ કર્યું છે ડ્રેગન, કારણ કે બીટ એડ કરવાનું હતું, બીટ અવેલેબલ નહોતું, તો એના માટે આપણે ડ્રેગન એડ કર્યું છે. બારીક બારીક ટુકડામાં કાપી લેવાનું અને એડ કરવાનું છે. પલ્પ બનાવવો હોય તો પલ્પ બનાવીને પણ એડ કરી શકો. મેં અહીંયા ટુકડા જ રાખ્યા છે. હવે આપણે આ રાઈસ એડ કરી દઈશું. ઉપરથી એડ કરી દઈશું આપણે આ પુલાવનો મસાલો. પલ્પ કરતાં આ રીતે ટુકડામાં એડ કરશો તો ડ્રેગનની અંદર જે બી હોય છે એનો ખૂબ જ સરસ એવું ઉઠાવ આવે છે. એટલા માટે મેં આખા ટુકડા એડ કર્યા છે. તૈયાર છે આપણો આ ડ્રેગન પુલાવ. પાછું આપણે ઘી મૂકી દઈશું ને સેમ પ્રોસેસ, તજ, લવિંગ અને એક તમાલપત્ર. હવે આમાં એડ કરી દઈશું આપણે થોડી એવી ફણસી, જે બારીક કટ કરેલી છે.
કેપ્સિકમ એને પણ બારીક કટ કરેલું, ગાજર એ પણ બારીક કટ કરેલું છે, ને થોડી એવી કેબેજ અને ઓનિયનનો જે વ્હાઈટ પાર્ટ આવે છે એ પણ આપણે એડ કરી દઈશું ને આને બરાબર આપણે અધકચરું શેકી લઈશું. હવે આ બધા જ વેજીસ એકદમ સરસ થોડા એવા કૂક થઈ જાય અધકચરા, ત્યાર પછી આપણે મસાલો એડ કરી દઈશું, જે આપણે પુલાવનો મસાલો આવે છે એ, અને ત્યાર પછી એડ કરી દઈશું આપણે બાસમતી રાઈસ. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ ગેસ્ટ આવવાના હોય ને પહેલેથી જો તમે બાસમતી રાઈસ આ રીતે જો કૂક કરીને રાખ્યા હશે ને તો ફટાફટ તમારે અલગ અલગ વેરાયટીના પુલાવ બની જશે. તો તમે પણ બનાવી શકો. અને હા, આ રેસીપી ગમે તો શેર કરતા રહેજો. મારી ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આમાં આપણે આ રાઈસ એડ કર્યા છે અને આને પણ થોડી વાર મિક્સ કરી દઈશું. જ્યાં સુધી ઇવનલી બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી જ કૂક કરવાના છે. ત્યાર પછી આ તૈયાર છે આપણા વેજ પુલાવ. એકદમ ફટાફટ બની જાય છે અને ખાવામાં તો શું વાત કરું, એકદમ ટેસ્ટી એવા વેજ પુલાવ બને છે. પાછી સેમ પ્રોસેસ, ગાર્લિકની 3 કળી લીધી છે અને એક મરચી બરાબર શેકી લઈશું અને એડ કરી દઈશું પાલક. પાલકને પણ આમાં એકદમ ઇવનલી આપણે શેકી લેવાનું છે. અને એકદમ શેકાઈ જાય, કૂક થઈ જાય પાલક, ત્યાર પછી મિક્સર જારની અંદર આની પ્યુરી બનાવવાની છે. ફ્રેન્ડ્સ, મારી સાથે બન્યું એવું કે મિક્સર જારમાં પાલક તો એડ કરી, પણ મિક્સર જ્યારે ઓન કર્યું ત્યારે ઓન ન થયું, એટલે ખરાબ થઈ ગયું. તો એના માટે મેં એકદમ જે ક્રશર આવે છે એની અંદર જ ક્રશ કર્યું છે. હવે આ રીતે એક તમાલપત્ર, લવિંગ, તજ અને મરચીના 3 ટુકડા, સ્પાઇસી મરચી અને કાજુના 6 થી 7 ટુકડા એડ કરી દઈશું. થોડું એવું ચલાવી દઈશું. અને અહીંયા તમારે પ્યુરી બનાવવાની છે પાલકની. મારાથી પ્યુરી ન બની શકી તો એના માટે જે ક્રશર આવે છે એની અંદર મેં ક્રશ કરેલી છે. તો એડ કરી દઈશું આપણે પાલક અને આને એકદમ સરસ આપણે કૂક કરવાની છે. તો આને હવે ચલાવતા રહીશું. અહીંયા તમારે આ પાલકને મિક્સર જારની અંદર જે ચટણીનું જાર આવે છે એની અંદર પ્યુરી જ બનાવવાની છે. મારે મિક્સર ખરાબ થઈ ગયું એના માટે પ્યુરી ન બની શકી. આ રીતે થોડી અધકચરી રહી છે. હવે મસાલો એડ કરી દઈશું. થોડી વાર આને એમ જ આપણે ચલાવતા રહીશું. પાલક બરાબર કૂક થઈ જાય ત્યાર પછી આપણે રાઈસ એડ કરી દઈશું. છે ને એકદમ સરસ પાલકના ગ્રીન પુલાવ. અને બધાનો ટેસ્ટ અલગ અલગ છે. ભલે મસાલો આપણે સેમ એડ કર્યો છે પણ ટેસ્ટ બધાનો એકદમ અલગ અલગ આવશે. એકદમ ફટાફટ મિનિટોમાં બની જાય એવા 6 વેરાયટીના પુલાવ એકસાથે એક ડીશમાં. હવે આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે અને મિનિટોમાં જ તૈયાર થઈ જશે આ પાલક પુલાવ. તો તૈયાર છે આપણો પાલક પુલાવ. સેમ પ્રોસેસ, પાછું થોડું ઘી મૂકી દઈશું, ગરમ કરી લઈશું. તજ, લવિંગ અને કડી પત્તા, જીરું એડ કરી દઈશું. રૂટિન બનતો ભાત બનાવી લઈશું. ટામેટાં, કેપ્સિકમ, થોડું એવું ચલાવી લઈશું. થોડા અધકચરા શેકી લઈશું. આમાં બિલકુલ મસાલો એડ નહીં થાય, માત્ર નમક એડ કરી દઈશું. નમક એડ કરી અને આને થોડું અધકચરું આપણે ચલાવી દઈશું. હવે એડ કરી દઈશું આપણે બાસમતી રાઈસ. તો ફ્રેન્ડ્સ, થોડી જ વારમાં તૈયાર થઈ જશે આપણો રૂટીન બનતો ભાત, એકદમ સિમ્પલ. તો એક જ ડીશમાં આપણે 6 વેરાયટીના પુલાવ સર્વ કર્યા છે. અને સાથે સર્વ કરવા માટે આપણે દહીં લીધેલું છે. દહીંની અંદર આપણે જે રોજનું જે દૂધ કોલ્ડ બનાવવાનું જે સિરપ આવે છે, સિરપ એડ કર્યું છે 2 ચમચી, અને બાકીની જે બચી કૂચી આપણી જે સબ્જી છે, વેજીસ, એ એડ કર્યા છે. અને એક લીધું છે આપણે સિમ્પલ દહીં, બંને સાથે આપણે સર્વ કર્યા છે. તો પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.